जो मित्रों तुम सीनियर क्लर्क की एग्जाम की तैयारी करो छो तो अनअकेडमी पर प्लस टेस्ट सीरीज़ आयोजन करवामां आव्युं छे जे 18 जुलाई थी स्टार्ट थाय छे अने जे तमारी 27/7 रोज जे सीनियर क्लर्क की एग्जाम छे एमां खूब ज उपयोगी थी शके छे आ टेस्ट सीरीज तो जरूर थी आमां जोड़ाओ सवारे 10 वगे थी लईने 12 वगे सुधी आ 2 कलाक आ प्लस टेस्ट सीरीज आयोजन करवामां आव्युं छे अनअकेडमी पर। एना सिवाय जो तमे पीएसआई एएसआई अथवा तो कॉन्स्टेबल एग्जाम की तैयारी करता हो तो खाली टेस्ट सीरीज छे ए लो एटले के कायदानी टेस्ट सीरीज आयोजन करवामां आव्युं छे जेमां आईपीसी सीआरपीसी एविडेंस एक्ट आवी छे बराबर। तो एमां पण जॉइन करवा माटे आपणे डीडी 10 कोड यूज करशो तो तमने आ टेस्ट सीरीज में एनरोल थी सको बराबर। ए पर 27/17 जुलाई थी स्टार्ट थी रही है। हवे आपणे बेच कोर्स की बात करी लीए कि अत्यारे क्या नवी बेच स्टार्ट थी है तो जो तमे जीपीएससी एग्जाम की तैयारी करता हो तो प्रीलिम्स प्लस मेन्स एग्जाम की नवी बेच स्टार्ट थी है 6 बराबर। जी बेचों नाम से 7 और 14 जुलाई थी बेच स्टार्ट थी है और मित्रों आपणे डीडी 10 कोड यूज करवानो छे 10% डिस्काउंट माटे ज्यां पर रिफॉल कोड मांगे डीडी 10 कोड यूज करवानो छे। एना सिवाय एक रणांगणा बेच नवी स्टार्ट थी है और एक बीजी प्रगति बेच है। हवे जे प्रगति बेच है ए बिन सचिवालय एग्जाम की 7मी नवी बेच है बराबर। जे आवनारी बिन सचिवालय एग्जाम है यहाँ खूब उपयोगी थी सके आ बेच बराबर। तो तमारी अत्यारथी तैयारी स्टार्ट कर सको बिन सचिवालय जो तमे टेट टाट एग्जाम की तैयारी करता हो तेनी सेकंड नवी बेच चालू थाय छे 14 जुलाई थी बराबर। तो एमां पण तमे जोड़ाई सको लिंक डिस्क्रिप्शन में आपेली छे जे पण बेच में जोड़ा हुए बधानी लिंक तमने डिस्क्रिप्शन में मळी जशे। तो मित्रों प्राइस जोई सको कि जे प्लस सब्सक्रिप्शन लो छो तो क्या प्राइस पर जो आप डीडी 10 कोड यूज करो छो तो तमने आ प्राइस पर मळे छे बराबर 10% डिस्काउंट साथ तो आ प्राइस पर तमने मळे छे। जो आपणे अहीं यूज कोड में तमारे डीडी 10 कोड यूज करवानो छे कहो कोड डीडी 10 कोड यूज करवानो छे बराबर। जो तमे 1 मंथ सब्सक्रिप्शन लो छो तो आ प्रमाणे मळे छे अने 24 महीना सब्सक्रिप्शन लो छो आ प्रमाणे एनी प्राइस छे बराबर। तो जितला वधारे महीना सब्सक्रिप्शन लो छो तो एटलो ज वधारे तमने फायदो थयो छे। जो तमे 24 महीना सब्सक्रिप्शन लो छो तो एनी साथे तमने 3 महीना सब्सक्रिप्शन बिल्कुल मफत मळी रही छे बराबर। खास करीने जे लोको प्लस सब्सक्रिप्शन लेशो लगावा अने जो तमे 12 महीना सब्सक्रिप्शन लो छो तो 2 महीना सब्सक्रिप्शन बिल्कुल फ्री मळी रही छे बराबर। ओके એટલે કે ટોટલ 12 મહિના લો છો તો તમને 14 મહિના મળે છે અને 24 મહિના લો છો તો 27 મહિના મળે છે। નમસ્કાર મિત્રો, મારી YouTube ચેનલ ગુજરાત સ્ટડીઝમાં ફરી એક નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું। તો મિત્રો આજના વિડીયોમાં આપણે પંચાયત વિભાગની જેટલી પણ ભરતી લેવામાં આવી છે જેમ કે અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, મુખ્ય સેવિકા છે, તલાટી કમ મંત્રી છે, જુનિયર ક્લર્ક, ફિમેલ હેલ્થ વર્કર છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે, ગ્રામ સેવિક છે, એના સિવાય પણ અલગ ટોટલ 11-19 જેટલી ભરતીઓ વિશે આજના વિડીયોમાં આપણે માહિતી મેળવીશું। એનું શૈક્ષણિક લાયકાત શું હોય છે, ઉંમર કેટલી માંગેલી છે, જરૂરી સર્ટિફિકેટ કયા કયા જરૂરી ડોક્યુમેન્ટ હોવા જરૂરી છે બરાબર। અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો તલાટી કમ મંત્રીમાં શું શૈક્ષણિક લાયકાત છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન, જુનિયર ક્લર્ક માટે શું છે, એવી રીતે આપણે જે પણ પંચાયત વિભાગમાં જીપીએસએસબી અથવા તો ડીપીએસએસબી દ્વારા જેટલી પણ ભરતી થતી હોય છે, નાયબ ચીટની છે, બધી જ ભરતીનો આજના વિડીયોમાં આપણે શૈક્ષણિક લાયકાત જોઈશું, ઉંમર જોઈશું અને જરૂરી સર્ટિફિકેટ એટલે કે જરૂરી ડોક્યુમેન્ટ વિશે પણ માહિતી મેળવીશું બરાબર। તો આજના એક જ વિડીયોમાં આપણે ટોટલ 19 જેટલી ભરતી વિશે માહિતી મેળવવાના છે તો પ્લીઝ વિડીયોને સ્કીપ કર્યા કર્યા અંત સુધી જોજો। તો મિત્રો સૌથી પહેલી જે ભરતીની વાત કરીએ તો જે ભરતી જે અધિક મદદનીશ એન્જિનિયર સિવિલ વર્ક 3ની ભરતી છે અને આની એક્ઝામ કોણ લે છે તો GSSB એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આની ભરતી લેવામાં આવે છે બરાબર। અને અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો શૈક્ષણિક લાયકાત એટલે કે એજ્યુકેશન ક્વોલિફિકેશન શું માંગેલું છે, કોઈ પણ સિવિલ એન્જિનિયરિંગ ડિપ્લોમા કેન્ડિડેટ્સ એપ્લાય કરી શકે, મેલ એન્ડ ફિમેલ બંને કેન્ડિડેટ્સ આના માટે એલિજિબલ છે એપ્લાય કરી શકે છે। પરંતુ ખાસ યાદ રાખજો સિવિલ એન્જિનિયરિંગ કરેલું હોવું જોઈએ ડિપ્લોમામાંથી, અધર કોઈ બ્રાન્ચમાં કેન્ડિડેટ્સ એપ્લાય નહીં કરી શકે। ઉંમરની વાત કરીએ તો મિત્રો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો ઓછામાં ઓછી 18 વર્ષની ઉંમર હોવી જોઈએ અને વધુમાં વધુ 33 વર્ષની ઉંમર હોવી જોઈએ અથવા તો 33થી ઓછી ઉંમર હોવી જોઈએ બરાબર, પરંતુ એની વધુ ઉંમર હોવી જોઈશે નહીં બરાબર। અને જે સરકારના નિયમ છે એ પ્રમાણે તમને ઉંમરમાં છૂટછાટ મળી જશે કેટેગરી પ્રમાણે બરાબર, એજ રિલેક્સેશન ઓકે। ત્યાર પછી બીજી ભરતીની વાત કરીએ છીએ મુખ્ય સેવિકાની ભરતી બરાબર। તો મુખ્ય સેવિકાની ભરતીની વાત કરીએ તો એમાં કોઈ પણ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ્સ એપ્લાય કરી શકે, અહીંયા સ્ક્રીન ઉપર તમે એજ્યુકેશન ક્વોલિફિકેશન જોઈ શકો, સ્નાતક પદવી ધરાવતો હોવો જોઈએ છે કેન્ડિડેટ, સ્નાતક કક્ષાની પદવી ધરાવતો હોય, ગ્રેજ્યુએશન કરેલું હોય એ કેન્ડિડેટ મુખ્ય સેવિકા માટે એપ્લાય કરી શકે। ઉંમરની વાત કરીએ તો મિત્રો આમાં વધુમાં વધુ 35 વર્ષ ઉંમરમાં આપેલી છે, 35થી વધુ ઉંમર ન હોય જે 35 અથવા તો 35થી ઓછી ઉંમર હોય તો તમે એના માટે એપ્લાય કરી શકો। ત્યાર પછી મિત્રો વાત કરીએ કમ્પાઉન્ડરની જે ભરતી લેવામાં આવે છે, કમ્પાઉન્ડરની જે ભરતી છે એમાં શું શૈક્ષણિક લાયકાત માંગેલી છે તો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો ફાર્મસીમાં ડિપ્લોમા ધરાવતો કેન્ડિડેટ્સ હશે, અહીંયા વાંચી શકો ફાર્મસીમાં ડિપ્લોમા ધરાવતો હોવો જોઈએ અને હોસ્પિટલ તેમજ દવાખાનામાં દવા વિતરણના આશરે 2 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ। તો ખાસ યાદ રાખજો આ કમ્પાઉન્ડરની જે ભરતી છે એમાં ફાર્મસીમાંથી તમે ડિપ્લોમા કરેલું હોય પ્લસ તમે 2 વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોય તો આના માટે એલિજિબલ છો એપ્લાય કરી શકો છો। ઉંમરની વાત કરીએ તો મિત્રો આમાં મેક્સિમમ 35 વર્ષ અથવા વધુમાં વધુ 35થી વધારે ઉંમર હોય તો તમે એપ્લાય નહીં કરી શકો બરાબર। કેટેગરી પ્રમાણે જે તમને છૂટછાટ મળે છે એ તો તમને છૂટછાટ મળી જશે બરાબર, પણ 35 અથવા 35થી ઓછી ઉંમર હોય છે ઓકે। આ તો મિત્રો વાત કરીએ આપણે કમ્પાઉન્ડરની ભરતી વિશે, હવે વાત કરીશું મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર પુરુષ માટે છે, મેલ કેન્ડિડેટ છે એના માટે વાત કરીએ અને ફિમેલ કેન્ડિડેટ માટે ફિમેલ હેલ્થ વર્કરની અલગથી ભરતી થાય છે બરાબર, તો એના માટે અલગથી આગળ વિડીયોમાં જોઈશું બરાબર। આજના અત્યારના જે વાત કરીએ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર માટે જે માત્ર મેલ કેન્ડિડેટ્સ જ એપ્લાય કરી શકે તો એમાં મિનિમમ
જે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરું તો એમાં કોઈ પણ 12 પાસ સ્ટુડન્ટ્સ એપ્લાય કરી શકે છે. તમે આ સ્ક્રીન ઉપર તમે જોયું, કોઈ પણ 12 પાસ હોય આ ફિમેલ સોરી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર માટે એપ્લાય કરી શકે. એના સિવાય અહીંયા તમે સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, હેવ અ સક્સેસફુલી કમ્પ્લીટેડ 1 યર ટ્રેનિંગ ઓફ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર બેઝિક કોર્સ ફ્રોમ ધ ઇન્સ્ટિટ્યૂટ ઓફ રિકોગ્નાઇઝ બાય ધ ગવર્મેન્ટ ઓફ ઓર હેવ અ પાસ ધ સેનેટરી ઇન્સ્પેક્ટર એક્ઝામિનેશન ફોર્મ ધ ઇન્સ્ટિટ્યૂટ ઓફ રિકોગ્નાઇઝ બાય ગવર્મેન્ટ. બરાબર, તો તમે આ પ્રમાણેને લાયકાત ધરાવતા હોય તો મલ્ટીપર્પઝ માટે જરૂરથી એપ્લાય કરી શકો છો. ઉંમરની વાત કરી લે તો મિત્રો આમાં મિનિમમ 18 વર્ષ માંગેલા કોઈ પણ કેન્ડિડેટ્સ એપ્લાય કરી શકે. મિનિમમ 18 વર્ષ તમારી ઉંમર હોય છે અને મેક્સિમમ 34 વર્ષ ઉંમર આપેલી છે, 34 યર્સ અથવા તો એનાથી વધુ ઉંમર હોય તો તમે એપ્લાય નહીં કરી શકો. ખાસ ધ્યાન રાખજો. ત્યાર પછી વાત કરીએ મિત્રો ફિમેલ હેલ્થ વર્કર માટે, કે ફિમેલ હેલ્થ વર્કર માટે કોણ એપ્લાય કરી શકે. બરાબર, અને ટૂંકમાં જ નવી ભરતી ટૂંક સમયમાં ફિમેલ હેલ્થ વર્કરની ભરતી આવી શકે. બરાબર, લાસ્ટ વિડીયોમાં આપણે જોયું હતું કે 1770 જેટલી જગ્યા પર ટૂંક સમયમાં ભરતી આવવાની ખરેખર સંભાવના છે. બરાબર, તો એની વાત કરી લઈએ કે આમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન શું માંગેલું છે. તો આમાં મિત્રો કોઈ પણ 12 પાસ ફિમેલ કેન્ડિડેટ્સ એપ્લાય કરી શકે, આમાં માત્ર ફિમેલ કેન્ડિડેટ્સ જ એપ્લાય કરી શકે છે. બરાબર, એન્ડ બીજું કે મિત્રો તો ફિમેલ હેલ્થ વર્કર બેઝિક ટ્રેનિંગ કોર્સ કરેલો હોવો જોઈએ, તમે ગવર્મેન્ટ દ્વારા ઇસ્યુ થયેલો. બરાબર, તો એવો તમે કોઈ 1 વર્ષની ટ્રેનિંગ લીધી હોય તો તમે એપ્લાય કરી શકો. એના સિવાય તમે ANM કરેલું હોય તો પણ તમે આના માટે એપ્લાય કરી શકો છો ફિમેલ હેલ્થ વર્કર માટે. બરાબર, અને મિનિમમ 18 વર્ષ ઉંમર માંગેલી છે અને મેક્સિમમ 40 વર્ષ ઉંમર આપેલી છે. બરાબર, અથવા તો 40થી વધારે ઉંમર ન હોવી જોઈએ. ત્યાર પછી આગળની ભરતી વિશે આપણે જોઈએ. ત્યાર પછી વાત કરીએ તલાટીકમ મંત્રી અને ગ્રામ પંચાયત મંત્રી વિશે. તમે તો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, કોઈ પણ 12 પાસ સ્ટુડન્ટ્સ આના માટે એપ્લાય કરી શકે છે, મેલ એન્ડ ફિમેલ કેન્ડિડેટ્સ એપ્લાય કરી શકે. બરાબર, ઉંમરની વાત કરીએ તો મિત્રો આમાં 18 વર્ષ મિનિમમ ઉંમર આપેલી છે અને મેક્સિમમ 33 વર્ષ વધુ ઉંમર ન હોવી જોઈએ. 33 વર્ષ અથવા તો 33થી ઓછી ઉંમર હોય તો તમે આના માટે એપ્લાય કરી શકો છો. બરાબર, હજુ ઘણા બધા લોકોને ડાઉટ રહેશે કે 12 પાસ ઉપર જ તલાટીની ભરતી થશે, તો કન્ફર્મ છે 12 પાસ ઉપર જ ભરતી થવાની છે આ વખતે તલાટી અને જુનિયર ક્લર્કની. બરાબર, અહીંયા સ્ક્રીન ઉપર નીચે અહીંયા જોઈ શકો છો જુનિયર ક્લર્ક અને વહીવટી જોઈ શકો છો હિસાબી. બરાબર, તો એના માટે જુનિયર ક્લર્ક માટે પણ તમે 12 પાસ હોય તો એપ્લાય કરી શકશો. બરાબર, અને મિનિમમ ઉંમર આપેલી છે અહીંયા વધુમાં વધુ 33 વર્ષ ઉંમર આપેલી છે. મિત્રો તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લર્ક બંનેનો એક્ઝામ સિલેબસ સેમ જ છે. બરાબર, સેમ સિલેબસ છે બંનેનો, કોઈ ડિફરન્ટ નથી. આનો એક્ઝામ પેટર્ન સેમ જ છે, કોઈ ડિફરન્ટ છે નહીં. બરાબર, સિલેબસમાં વિષયમાં. હવે ઘણા બધા લોકોને એ પણ કન્ફ્યુઝન છે અને ઘણા બધા લોકોને એ પણ કમેન્ટ આવે છે કે તલાટીની ભરતી ક્યારે આવશે અને અંદાજે કયા મહિના સુધીમાં આવે છે. તો મિત્રો અંદાજે વાત કરું તો ઓક્ટોબર મહિના સુધીમાં તલાટીની ભરતી આવવાની પૂરેપૂરી સંભાવના છે. બરાબર, કેમ કે ઘણી બધી એવી પંચાયત વિભાગમાં ઘણી તલાટીની અછત છે, ખૂબ જરૂર છે. બરાબર, તો ઘણી જગ્યાઓ ખાલી છે તલાટી કમ મંત્રી અને જુનિયર ક્લર્કની. તો મે બી ઓક્ટોબર મહિનામાં નોટિફિકેશન ઓફિશિયલ જાહેર થઈ શકે છે. બરાબર, તો આગળ બીજી ભરતીની વાત કરીએ. જે બીજી ભરતી છે સ્ટાફ નર્સ વર્ગ 3ની ભરતી ઉપર વાત કરીએ તો એમાં કોણ એપ્લાય કરી શકે છે. તો અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ જોયો, પોસ્ટ બેઝિક BSc નર્સિંગ અથવા તો બેઝિક BSc નર્સિંગની પદવી ધરાવતો હોવો જોઈએ છે. બરાબર, સ્ટાફ નર્સ માટે કોણ એપ્લાય કરી છે, BSc નર્સિંગ કરેલું હોય તો તમે આના માટે એપ્લાય કરી શકો છો. બરાબર, વિડીયોને પોઝ કરીને વધુ વિગતવાર માહિતી મેળવી શકો છો. બીજી અન્ય કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાં મેળવેલ અને ભારતીય નર્સિંગ કાઉન્સિલ અથવા તો ગુજરાત નર્સિંગ કાઉન્સિલ માન્ય કરેલ જનરલ નર્સિંગ અને મિડવાઇફરી ડિપ્લોમા ધરાવતો હોય તો પણ તમે એપ્લાય કરી શકો છો. બરાબર, અહીંયા સ્ક્રીન ઉપર તમે વધુ વિગતવાર માહિતી મેળવી શકો છો. ઉંમરની વાત કરીએ તો મિત્રો આમાં વધુમાં વધુ 40 વર્ષ ઉંમર આપેલી છે અને 40થી વધુ ઉંમર ન હોવી જોઈએ. 40 કાં તો 40થી ઓછી ઉંમર હોય તો તમે એપ્લાય કરી શકો છો સ્ટાફ નર્સ માટે. બરાબર, આગળ જોઈએ. ત્યાર પછી મિત્રો વાત કરીએ લેબોરેટરી ટેકનિશિયન વર્ગ 3ની ભરતી વાત કોણ એપ્લાય કરી શકે. એમાં શૈક્ષણિક લાયકાત અહીંયા સ્ક્રીન ઉપર તમે જોઈ શકો, એજ્યુકેશન ક્વોલિફિકેશન શું માંગેલું છે, બેચલર્સ ડિગ્રી ઇન કેમિસ્ટ્રી માઇક્રોબાયોલોજી અથવા તો તમે કેમિસ્ટ્રી ઓર બાયોટેકનોલોજીમાંથી તમે ગ્રેજ્યુએટ કરેલું હોય, પાસ આઉટ થયેલા હોય તો તમે એના માટે લેબોરેટરી ટેકનિશિયન માટે એપ્લાય કરી શકો છો. આમાં ઉંમરની વાત કરીએ તો મિનિમમ મેક્સિમમ ઉંમર 36 વર્ષ માંગેલી છે, 36થી વધુ ઉંમર ન હોવી જોઈએ. 36 કાં તો 36થી ઓછી ઉંમર હોય તો તમે આના માટે એપ્લાય કરી શકો છો. અથવા તો તમે ડિપ્લોમા કોઈ પણ કોર્સ કરેલો હોય, ડિપ્લોમા લેબોરેટરી અથવા લેબોરેટરી ટેકનિશિયનનો કોર્સ કરેલો હોય, મેડિકલ લેબોરેટરી ટેકનિશિયનનો કોર્સ કરેલો હોય તો પણ તમે આના માટે એપ્લાય કરી શકો. તમે વિડીયોને પોઝ કરીને તમે આ સ્ક્રીન ઉપર વધુ વિગતમાં માહિતી મેળવી શકો છો. બરાબર, આ તો વાત કરીએ લેબોરેટરી ટેકનિશિયનની. ઘણા બધા લોકો મને પૂછતા હોય છે બીએસસી કેન્ડિડેટ્સ અથવા તો માઇક્રોબાયોલોજી અને કેમિસ્ટ્રીના ઘણા બધા લોકો સ્ટુડન્ટ્સ મને ઇન્સ્ટાગ્રામ પર પૂછતા છે, અમારા માટે એવી કોઈ પોસ્ટ વિશે માહિતી આપો કે જે ખાલી અમારી ફિલ્ડના કેન્ડિડેટ્સ જ એપ્લાય કરી શકે છે, જેથી કરીને લો કોમ્પિટિશન રહે. બરાબર, તમારી ફિલ્ડ માટે તમે અહીંયા જોઈ શકો છો, કેમિસ્ટ્રી કરેલું હોય અથવા તો બાયોમાઇક્રોલોજીમાંથી તમે પાસ આઉટ થયેલા હોય અથવા તો બાયોટેકનોલોજીનો કોઈ પણ કોર્સ ધરાવતા હોય તો તમે આના માટે ટેકનિશિયન માટે એપ્લાય કરી શકો છો. ખૂબ જ સારી એવી સેલેરી છે આના માટે પણ. બરાબર, ઓકે, આગળની ભરતી વિશે વાત કરીએ.
ત્યાર પછી મિત્રો વાત કરીએ આંકડા મદદનીશ વર્ગ ત્રણની ભરતી વિશે કે એમાં શૈક્ષણિક લાયકાત શું માંગેલી છે, એજ્યુકેશન ક્વોલિફિકેશન શું માંગેલું છે. તો મિત્રો આમાં પોસ્ટ ગ્રેજ્યુએટ તમે કરેલું હોય, બેચલર પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલું હોય સ્ટેટિસ્ટિક અથવા તો એપ્લાઇડ સ્ટેટિસ્ટિક મેથેમેટિકલ અથવા સ્ટેટિસ્ટિક સાથે તમે વિડીયોને પોઝ કરીને વધુ વિગતવાર શૈક્ષણિક લાયકાત વિશે વધુ વિગતવાર માહિતી મેળવી શકો છો. બરાબર, ઉંમરની વાત કરીએ તો મિત્રો આમાં મિનિમમ 21 વર્ષ માંગેલી છે અને મેક્સિમમ 37 વર્ષ ઉંમર માંગેલી છે. 37થી ઓછી અથવા તો 37 વર્ષ ઉંમર હોય એ લોકો એપ્લાય કરી શકે અને જે સરકારના નિયમ છે એ પ્રમાણે તમને છૂટછાટ મળી જશે. બરાબર, તમે વિડીયોને પોઝ કરીને શૈક્ષણિક લાયકાત વિશે વધુ વિગતવાર માહિતી મેળવી શકો છો. ત્યાર પછી આગળની ભરતી વિશે વાત કરીએ. સંશોધન મદદનીશ વર્ગ ત્રણની ભરતી વિશે જોઈએ તો એમાં શું શૈક્ષણિક લાયકાત માંગેલી છે, તો તમે આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો. પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલું હોય સ્ટેટિસ્ટિકમાંથી અથવા તો મેથેમેટિકમાંથી તો તમે આના માટે એપ્લાય કરી શકો છો. સેકન્ડ ઇયર સેકન્ડ ક્લાસ હોવો જોઈએ. બરાબર, સેકન્ડ ક્લાસ ડિગ્રી વિથ લિસ્ટ 55% માર્ક્સ વિથ સ્ટેટિસ્ટિક અને એપ્લાય સ્ટેટિસ્ટિક ઓર મેથેમેટિકલ સંબંધિત તમે ગ્રેજ્યુએટ થયેલા હોય અથવા તો પોસ્ટ ગ્રેજ્યુએટ કરેલો હોય તો તમે સંશોધન મદદનીશ માટે એપ્લાય કરી શકો છો. મિનિમમ 21 વર્ષ માંગેલા છે ઉંમર અને 37 વર્ષથી ઓછી ઉંમર હોય તો તમે એપ્લાય કરી શકો છો. આગળ જોઈએ, સમાજ કલ્યાણ નિરીક્ષક જુનિયર ગ્રેડ વર્ગ ત્રણની ભરતી છે એમાં બેચલર્સ ડિગ્રી કેન્ડિડેટ્સ એપ્લાય કરી શકે છે, કોઈ પણ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ્સ એપ્લાય કરી શકે છે. અહીંયા સ્ક્રીન પર તમે વધુ વિગતવાર માહિતી મેળવી શકો છો. વિસ્તરણ અધિકારી ખેતીની વાત કરીએ તો એમાં બેચલર ડિગ્રી એગ્રીકલ્ચર અથવા તો હોર્ટિકલ્ચર સાથે તમે કોઈ પણ ડિગ્રી ધરાવતા હોય અથવા એ સમક્ષ પદવી ધરાવતા હોય તો તમે વિસ્તરણ અધિકારી ખેતી માટે એપ્લાય કરી શકો છો. ઉંમરની વાત કરીએ તો મિનિમમ 21 વર્ષ હોવા જોઈએ, મેક્સિમમ 35 વર્ષથી ઓછી ઉંમર હોય તો તમે એપ્લાય કરી શકો છો. વિસ્તરણ અધિકારી સહાયકારની વાત કરીએ તો એમાં કોઈ પણ બેચલર ડિગ્રી કેન્ડિડેટ્સ એપ્લાય કરી શકે છે, કોઈ પણ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ્સ એપ્લાય કરી શકે છે. ઉંમરની વાત કરીએ તો મિનિમમ 21 વર્ષ અને મેક્સિમમ 35 વર્ષ ઉંમર આપેલી છે. નાયબ ચિટનીસની વાત કરીએ કે નાયબ ચિટનીસ માટે કોણ એપ્લાય કરી શકે, કોઈ પણ ગ્રેજ્યુએટ સ્ટુડન્ટ્સ એપ્લાય કરી શકે, બીજી કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ સ્નાતક પદવી ધરાવતો ઉમેદવાર એપ્લાય કરી શકે છે. કોઈ પણ ગ્રેજ્યુએટ આના માટે એપ્લાય કરી શકે, કોમર્સ કરેલું હોય, સાયન્સ કરેલું હોય, ગમે તે કરેલું હોય, તમે નાયબ ચિટનીસ માટે એપ્લાય કરી શકો. નાયબ ચિટનીસની પણ ખૂબ જ સારી એવી સેલરી છે. બરાબર, અને ડાયરેક્ટ તમારું પ્રમોશન લઈને તમે ક્લાસ 2 ઓફિસર બની શકો છો. બરાબર, ડાયરેક્ટ ક્લાસ 2 ઓફિસર બની શકો છો. 18 વર્ષ મિનિમમ ઉંમર માંગેલી છે અને વધુમાં વધુ 35 વર્ષ ઉંમર હોય તો તમે એપ્લાય કરી શકો છો. ત્યાર પછી આગળની વાત કરીએ, વિભાગીય હિસાબની વર્ગ 3ની ભરતીની વાત કરીએ તો એમાં કોણ એપ્લાય કરી શકે, એમાં માસ્ટર કરેલું હોય, માસ્ટર ઓફ બિઝનેસ એડમિનિસ્ટ્રેટર અથવા તો એના સંબંધિત તમે કોઈ પદવી ધરાવતા હોય તો તમે એપ્લાય કરી શકો. કોઈ પણ અહીંયા વિડીયોને પોઝ કરીને તમે વાંચી શકો. વધુમાં વધુ 37 વર્ષ ઉંમર માંગેલી છે અથવા તો 37થી ઓછી ઉંમર હોય તો તમે એપ્લાય કરી શકો. વિડીયોને પોઝ કરીને તમે વધુ વિગતવાર માહિતી મેળવી શકો છો કોણ એપ્લાય કરી શકે છે વિભાગીય હિસાબની માટે. બરાબર, ત્યાર પછીની ભરતીની વાત કરીએ તો જે ભરતી છે એ પશુધન નિરીક્ષક વર્ગ 3ની ભરતી છે. તેમાં કોઈ પણ સેકન્ડરી સ્કૂલ સર્ટિફિકેટ એક્ઝામિનેશન કેન્ડિડેટ બાય ધ સેકન્ડરી એન્ડ હાયર સેકન્ડરી એજ્યુકેશન બોર્ડ ઇંગ્લિશ એઝ અ વન સબ્જેક્ટ. બરાબર, તમે કોઈ પણ 12મા કેન્ડિડેટ 12 પાસ હોય અને તમારો ઇંગ્લિશ સબ્જેક્ટ સાથે તમે પાસ કરેલો હોય તો તમે એપ્લાય કરી શકો છો. બરાબર, અને એના સિવાય સક્સેસફુલી લાસ્ટ યર વન ડ્યુરેશન ઓફ પ્રી સર્વિસ લાઇવ સ્ટોક ઇન્સ્પેક્ટર, એટલે કે તમે કોઈ આમાં અનુભવ પણ માંગેલો છે. જો તમે એટલીસ્ટ 1 યરનો તમે પ્રી સર્વિસ લાઇવ સ્ટોકમાં તમે અનુભવ ધરાવતા હોવા જોઈએ. બરાબર, અને 3 યર ડિપ્લોમા કરેલું હોય, આ બધું ના હોય અને તમે ડિપ્લોમા કોર્સ કરેલો હોય વેનેટરી સાયન્સ એન્ડ એનિમલ હસ્બેન્ડરી ડિપ્લોમા તો પણ તમે પશુધન નિરીક્ષક માટે એપ્લાય કરી શકો છો. બરાબર, ડિપ્લોમા કોર્સ કરેલો છે, એક્સપિરિયન્સ નથી તો તમે એપ્લાય કરી શકો છો. બરાબર, 12 પાસ છો તો તમારી પાસે 1 યરનો એક્સપિરિયન્સ હોવો જોઈએ. 18 વર્ષ ઉંમર માંગેલી છે અને મિનિમમ 18 વર્ષ છે અને મેક્સિમમ 35 વર્ષની ઉંમર આપવામાં આવેલી છે. બરાબર, તો આજના વિડીયોમાં કેટલી 19 જેટલી ભરતી વિશે આપણે એજ્યુકેશન શૈક્ષણિક લાયકાત વિશે અને એ જ ક્રાઇટેરિયા વિશે માહિતી મેળવી. વિડીયો કેવો લાગે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો.